हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું એકદમ નવા સ્વાદ સાથે ચટાકેદાર દાળ ઢોકળી। સાતમની સિઝન પૂરી થઈ છે અને બધાના ઘરમાં ખૂબ જ મીઠાઈ ખવાણી હોય છે। ફ્રેન્ડ્સ, જો આ રીતે તમે તીખી તમતમતી અને ચટાકેદાર દાળ ઢોકળી બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે। તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ નવા સ્વાદ સાથે એકદમ ચટાકેદાર દાળ ઢોકળી। દાળ ઢોકળી બનાવવા માટે અહીં અમે અડધો કપ તુવેરની દાળ લીધી છે। તમે ઈચ્છો તો ચોથા ભાગની ચણાની દાળ નાખીને પણ દાળ ઢોકળી બનાવી શકો છો। પહેલાં તો આપણે સારી રીતે દાળને ધોઈ લેશું। તો દાળ મેં 2 પાણીએ ધોઈ લીધી છે। દાળ બાફવા માટે 2 કપ જેટલું પાણી નાખશું અને દાળનો એકદમ સરસ કલર આવે અને ઝડપથી બફાઈ જાય એ માટે અડધી ચમચી મીઠું નાખશું અને અડધી ચમચીથી ઓછી હળદર નાખશું। હળદર અને મીઠું આ રીતે દાળમાં નાખવાથી દાળ ઝડપથી બફાઈ જાય છે અને દાળનો કલર બહુ સરસ આવે છે। અને સાથે જ દાળમાં અડધી ચમચી જેટલું ઘી નાખશું। ઘી નાખવાથી દાળ ઉભરાતી નથી અને દાળમાં ઘીનો એકદમ સરસ સ્વાદ આવશે। તો દાળ બાફવા મૂકી દેશું। કુકરનું ઢાંકણ બંધ કરી અને 4 સીટી થાય ત્યાં સુધી દાળને બાફી લેશું। દાળ બફાય ત્યાં સુધીમાં આપણે ઢોકળી માટેનો લોટ બાંધી લેશું। ઢોકળીનો લોટ બાંધવા માટે અહીં અમે 1 વાટકી ઘઉંનો લોટ લીધેલો છે અને સાથે 1 વાટકી ચણાનો લોટ લીધો છે। ઘણા લોકો એકલા ઘઉંના લોટથી ઢોકળી બનાવતા હોય છે, પણ આ રીતે જો ઢોકળી બનાવશો તો દાળ ઢોકળી એકદમ સ્વાદિષ્ટ બનશે। મસાલા કરી લેશું। અડધી ચમચીથી ઓછી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી ઓછો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને અડધી ચમચી ઘીનો મોણ નાખશું। બધું સારી રીતે મિક્સ કરી લેશું। બધું જ મિક્સ થયા પછી થોડું થોડું પાણી લેતા લોટ બાંધશું। લોટમાં પાણી ક્યારેય એકી સાથે નહીં નાખી દેવાનું, થોડું થોડું પાણી લઈને જ લોટ બાંધવાનો છે। અહીંયા દાળ ઢોકળી માટેનો લોટ બંધાઈ ગયો છે। આ લોટ આપણે રોટલી જેવો જ બાંધવાનો છે, વધારે ઢીલો ના હોવો જોઈએ કે વધારે કડક ના હોવો જોઈએ। બાંધેલો લોટ ઢાંકી અને સાઈડ પર રાખી દેશું। અહીં આપણી દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે। દાળ બ્લેન્ડ કરી લેશું। અહીંયા દાળ બ્લેન્ડ થઈ ગઈ છે અને અડધા કપ જેટલું પાણી વધારાનું નાખેલું છે। તો દાળ સાઈડ પર રાખી દેશું અને વઘાર કરશું। તો દાળ ઢોકળીના વઘાર માટે કડાઈમાં તેલ મૂકશું। તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ નાખશું અને સાથે જ અડધી ચમચી જીરું પણ નાખી દેશું। 1 ચક્રફૂલ, 3 લવિંગ, 1 ટુકડો તજનો, 1 તમાલપત્ર નાખશું અને ચપટી હિંગ નાખશું। તો બધું સારી રીતે કકળી જાય પછી 1 મીઠા લીમડાના પાન નાખશું। 1 મરચું બારીક સમારીને લીધેલું છે, મરચું પણ નાખી દેશું। ફ્રેન્ડ્સ, દાળ ઢોકળી તો આપણે લગભગ ઘરમાં બનતી હોય છે, પણ આજે આપણે વેજીટેબલથી ભરપૂર દાળ ઢોકળી બનાવશું। હવે વઘાર સરસ તૈયાર થઈ ગયો છે। તે બારીક સમારેલું કેપ્સિકમ મિક્સ કરશું। વેજીટેબલ સાંતળવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની। 1 નાનો ટુકડો દૂધીનો આ રીતે બારીક સમારીને લીધો છે। જ્યારે તમે દાળ ઢોકળીમાં વેજીટેબલનો ઉપયોગ કરો તો વેજીટેબલ આ રીતના એકદમ બારીક સમારેલા લેવાના। દૂધી મિક્સ કરી દેશું અને દૂધીની સાથે બટેટું પણ એ રીતના જ નાનું સમારીને લીધેલું છે, તો બટેટું પણ નાખી દેશું। આ દાળ ઢોકળીમાં તમારી પસંદગી મુજબના કોઈ પણ વેજીટેબલ ઉમેરી શકો છો। મિક્સ કરી લેશું। જો તમારી પાસે ગાજર, કોબી કે મકાઈ હોય તો એ પણ નાખી શકો છો। હવે મસાલા કરશું। મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું આપણે દાળ બાફવા ટાઈમે નાખેલું એટલે જાળવીને નાખવાનું। થોડી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું મિક્સ કરશું। વેજીટેબલને તેલમાં સારી રીતે સાંતળી લેશું। વેજીટેબલની સાથે જ અહીંયા 1 મુઠ્ઠી સિંગદાણા મેં અડધી કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખેલા છે, એ પણ નાખી દઈશું। સિંગદાણા વેજીટેબલ સાથે સારી રીતે સંતળાઈ જશે અને દાળ સાથે એકદમ સરસ બફાઈ જશે। અહીં આપણા વેજીટેબલ એકદમ સરસ સંતળાઈ ગયા છે। તો બાફી અને ક્રશ કરેલી દાળ આપણે વેજીટેબલ સાથે મિક્સ કરી દઈશું।
અને કુકરમાં રહેલી દાળમાં 1 ગ્લાસ પાણી નાખી અને મિક્સ કરી લેશું. દાળ ઢોકળી માટેની દાળ થોડી પાતળી હોવી જોઈએ. ઢોકળી પડતા દાળ થોડી ઘટ થશે. મિક્સ કરી લેશું. વેજીટેબલ સાથે દાળ નાખ્યા પછી એક મીડિયમ સાઇઝનું ટમેટું સમારીને રાખેલું છે. ટમેટું દાળમાં નાખી દઈશું. હવે દાળ ઉકળે ત્યાં સુધીમાં આપણે ઢોકળી તૈયાર કરી લેશું. અહીં આપણો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. ટીપું તેલ નાખી અને લોટને સારી રીતે મસળી લેશું. તો આપણો લોટ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. એક મોટો લુવો લઈ અને આપણે રોટલી વણી લેશું. લુવા ઉપર લોટનું વટામણ લઈ અને રોટલી વણી લેશું. રોટલી બને એટલી પાતળી વણવાની છે. અહીંયા આપણી રોટલી વણીને તૈયાર છે. આ રીતના મોટી સાઇઝની રોટલી બનાવેલી છે અને આટલા લોટમાંથી આ રીતની 4 રોટલી તૈયાર થયેલી છે. તો તૈયાર થયેલી રોટલીના આપણે ટુકડા કરી લેશું. આ રીતે મીડિયમ સાઇઝના કાપા કરવાના છે. એ જ રીતે આડા કાપા પણ કરી લેશું. તો આ રીતે ઢોકળીના ટુકડા કરી લીધા છે. તો બધી જ રોટલીના આ રીતે આપણે ટુકડા કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ધીમા ગેસે આપણી દાળ પણ એકદમ સરસ ઉકળી ગઈ છે. દાળની સાથે નાખેલા વેજીટેબલ પણ સરસ બફાઈ ગયા છે. તો જે આપણે પીસ કરીને રાખેલી ઢોકળી છે એક એક કરતાં બધી દાળમાં ઉમેરી દઈશું. ઢોકળી બને એટલી પાતળી વણવાની જેથી દાળ સાથે એકદમ સરસ બફાઈ જાય. ઢોકળી દાળમાં નાખ્યા પછી ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરવાની જેથી દાળ એકદમ સરસ ઉકળશે. એની સાથે જ આપણી ઢોકળી પણ સારી રીતે બફાઈ જશે. બાકીની ઢોકળી પણ આ રીતે કટ કરી અને દાળમાં મિક્સ કરી દઈશું. તો આપણી દાળ ઢોકળી એકદમ સરસ ઉકળે છે. તો દાળ ઢોકળીને એકદમ સરસ ખાટો મીઠો સ્વાદ આપવા માટે અહીંયા મેં 2 ચમચી જેટલો આંબલીનો પલ્પ લીધેલો છે. આંબલીના પલ્પની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. પણ દાળ ઢોકળી થોડી ખાટી મીઠી હશે તો વધારે સ્વાદિષ્ટ લાગશે. અને 2 ચમચી જેટલો ગોળ લીધેલો છે. ગોળ નાખી દઈશું. ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો. મિક્સ કરી લેશું. બધા મસાલા કર્યા પછી એક વખત દાળ ઢોકળી ચાખી લેવાની. જો કોઈ મસાલા તમને ઓછા વત્તા લાગતા હોય તો અત્યારે તમે મિક્સ કરી શકો છો. ઢોકળી નાખ્યા પછી દાળને સારી રીતે ઉકળવા દેવી ખૂબ જ જરૂરી છે. જેટલી ઉકળશે એટલી સ્વાદિષ્ટ દાળ ઢોકળી તૈયાર થશે. ઢોકળી નાખ્યા પછી જેમ જેમ દાળ ઉકળશે તેમ દાળ થોડી ઘટ થવા લાગશે. તો જરૂર પડે તો અડધા કપ જેટલું પાણી મિક્સ કરી શકો છો. મેં અત્યારે અડધો કપ પાણી નાખેલું છે. જ્યારે તમે ઢોકળી દાળમાં મિક્સ કરો ત્યારે કાચો લોટ હોવાથી દાળમાં નાખ્યા ભેગી ઢોકળી તળિયે બેસી જાય છે. પણ જેમ જેમ બફાતી જાય એ રીતે એમ ઢોકળી ઉપર આવતી જાય છે. કાચો લોટ દાળમાં બાફવાનો છે. તો દાળ ઢોકળી બનાવવામાં બિલકુલ ઉતાવળ કરવાની નથી. અડધી કલાક જેટલો સમય તો દાળ ઢોકળી બનવામાં લાગે જ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ઢોકળી બધી સરસ બફાઈ ગઈ છે. તો દાળને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે અડધી ચમચીથી ઓછો ગરમ મસાલો નાખશું. અને બારીક સમારેલી કોથમરી નાખશું. બધું મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલી ગરમા ગરમ દાળ ઢોકળી સર્વ કરશું. ઉપરથી થોડી કોથમરી નાખીને ગાર્નિશ કરશું. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ છૂટી છૂટી દાળ ઢોકળી તૈયાર થયેલી છે. સાતમની સિઝન પૂરી થઈ છે અને બધાના ઘરમાં ખૂબ જ મીઠાઈ ખવાણી હોય છે. ફ્રેન્ડ્સ, જો આ રીતે તમે તીખી તમતમતી અને ચટાકેદાર દાળ ઢોકળી બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો એક વખત ચોક્કસ ટ્રાય કરવા જેવી વેજીટેબલથી ભરપૂર દાળ ઢોકળી તૈયાર છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને મારી આ નવી રીતે બનેલી દાળ ઢોકળીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.